નમસ્કાર, એનએસ ન્યૂઝ સાથે હું છું ધ્રુવકુમાર. વિસ્તારની સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના દામનગર શહેરમાં ઓમ સાહેબ પ્રાથમિક શાળા ખાતે માતૃ પિતૃ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી જિલ્લાના દામનગર શહેરની પ્રાથમિક શાળા દ્વારા માતૃ પિતૃ પૂજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હજારોની સંખ્યામાં વાલીઓ જોડાયા હતા. તેમજ વિદ્યાર્થીઓએ પોતાના માતા પિતાનું વંદન કરી એક અનોખી છાપ સમાજમાં ઉભી કરી હતી. ભૌતિક સુખની દોડમાં સંતાનો અને માતા પિતા વચ્ચે વધતા અંતર અને આર્ય સંસ્કૃતિને દીકરાના ઘર વધતા જતા વૃદ્ધા આશ્રમો સોનાની થાળીમાં લોઢાની મેઘ સમાન છે. તે સાથે જ આ કાર્યક્રમમાં સ્કૂલના આચાર્ય સહિત અગ્રણીઓએ હાજરી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અશોક મળવર, એનએસ ગુજરાત ન્યૂઝ, અમરેલી. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ધાર વિસ્તારમાં એકાએક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેમાં આશરે 300 હેક્ટરથી વધારે વિસ્તાર બળીને ખાક થઈ ગયો છે. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના મોટા બારમણ ગામના સડાવા ધાર વિસ્તારમાં એકાએક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેમાં આશરે 300 હેક્ટરથી વધારે વિસ્તાર બળીને ખાક થઈ ગયા હતા. વન્ય પ્રાણીઓ આગની જ્વાળાથી બચવા વિસ્તાર છોડીને ભાગ્યા હતા, જેની જાણ ગામના સરપંચ દ્વારા મામલતદાર અને ફોરેસ્ટ વિભાગને કરવામાં આવી હતી. ત્યારબાદ ફાયર ફાઈટરની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. અશોક મળવર, એનએસ ગુજરાત ન્યૂઝ, અમરેલી. અમરેલી જિલ્લાના ધારી પાસેના ચલાલા ખાતે યુગ નિર્માણ ગાયત્રી ટ્રસ્ટ દ્વારા વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંસ્થાના આચાર્ય સહિત વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી જિલ્લાના ધારી પાસેના ચલાલા ખાતે યુગ નિર્માણ ગાયત્રી ટ્રસ્ટ દ્વારા વાર્ષિક ઉત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવમાં ગાયત્રી સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી તથા સંસ્થાના આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા, તથા તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ પરેડ તથા અવનવા પોશાક સાથે અભિનય કરીને લોકોનું મનોરંજન પૂરું પાડ્યું હતું. અશોક મણવર, એનએસ ગુજરાત ન્યૂઝ, અમરેલી. તો સાબરકાંઠા જિલ્લાની પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને પગરખાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આ વિતરણ સમારોહમાં શાળાના આચાર્ય પણ હાજર રહ્યા હતા. પ્રાંતિજ ભાખરીયા બસ સ્ટેન્ડ ખાતે આવેલ પ્રાથમિક શાળામાં વર્ષો પહેલા અભ્યાસ કરીને ઉચ્ચ કક્ષાએ હોદ્દો મેળવીને નિવૃત્ત જીવન વિતાવવા એવા ભૂતપૂર્વ વિદ્યાર્થી પોતાની શાળા પ્રત્યે પ્રેમ અને ગૌરવ હોવાથી તેઓ છેલ્લા 12 વર્ષથી પ્રાંતિજ ખાતે આવીને શાળાના બાળકોને પગરખાઓનું વિતરણ કરે છે. તો આ વર્ષે પણ શાળાના 332 વિદ્યાર્થીઓને પગરખા તથા બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે શાળાના આચાર્ય, શિક્ષિકા સહિત શાળાઓના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને પગરખા તથા બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ, પ્રાંતિજ. તરફ રાજુલા તાલુકાના ખંભાલિયા ગામે એક શિક્ષિકા એવા છે કે જે કન્યા શાળામાં કામગીરી કરી રહ્યા છે, પરંતુ તેમનો પગાર રાજુલાના ખંભાલિયા ગામની પ્રાથમિક શાળામાંથી થઈ રહ્યો છે. રાજુલા તાલુકાના ખાંભલિયા ગામે શિક્ષિકા મીનાક્ષી બહેન અંદાજિત 8 વર્ષથી કન્યા શાળા રાજુલા ગામે કામગીરી કરી રહ્યા છે, પરંતુ તેમનો પગાર રાજુલાના ખાંભલિયા ગામની પ્રાથમિક શાળામાંથી થઈ રહ્યો છે. જેમનો મતલબ, તેઓની નોકરી ખાંભલિયા ગામે છે, જેઓની ગ્રામજનો અનેક વખત રજૂઆતો કરી હતી, જેનો આજ દિન સુધી તંત્ર દ્વારા પગલાં ભરવામાં આવ્યા નથી, જેને કારણે ગ્રામજનો દ્વારા અરજી કરવામાં આવી હતી. તેમજ ગ્રામ પંચાયત તથા ગામ લોકો દ્વારા શાળાને તાળાબંધી કરી શિક્ષણનો બહિષ્કાર કરવાના નારા લગાવ્યા હતા અને બાળકોનું શિક્ષણ કાર્ય બગડે તો તેની સંપૂર્ણ જવાબદારી ઉચ્ચ અધિકારી અને તંત્રની રહેશે તેવું ગામ લોકો એકત્રિત થઈને લેખિતમાં જણાવ્યું હતું. સીઆર વીરજી, એનએસ ગુજરાત ન્યૂઝ, રાજુલા. તો વડોદરાના ગણપતિ મંદિર પાસેના યુવાનો અને ગજરાવેડી કુંભારવાડાના યુવાનો વચ્ચે ધૂળેટીના દિવસે મારામારી થઈ હતી. જે મારામારીની અદાવતમાં એક યુવાનને તલવારના અગિયા ઝીકીને મોતને ઘાટે ઉતારી દેતા સનસનાટી મચી ગઈ છે. વડોદરાના ગણપતિ મંદિર પાસેના યુવાનો અને ગાજરાવીડી કુંભારવાડાના યુવાનો વચ્ચે ધૂળેટીના દિવસે મારામારી થઈ હતી. જે મારામારીની અદાવતમાં કુંભારવાડાના એક યુવાનની તલવારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેતા સનસનાટી મચી ગઈ હતી. તે દરમિયાન મૃતક યુવાનનું જૂથ હુમલાખોરોને શોધવા માટે ધસી આવ્યું હતું, પરંતુ હુમલાખોરો ન મળતા તેઓએ પાર્ક કરેલી કારોમાં તોડફોડ કરી ફરાર થઈ ગયા હતા. પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ, વડોદરા. તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે આવેલા અવરઓવન હાઈસ્કૂલમાં લીગલ લિટરેસી ક્લબનું સિનિયર સિવિલ જજ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું છે. પ્રાંતિજ ખાતે તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા રેલવે સ્ટેશન ઉપર આવેલ અવલ ઓન હાઈ સ્કૂલમાં બાળકોમાં કાયદા વિશે જાગૃતિ લાવવા હેતુસર લીગલ લિટરેસી ક્લબનું સિનિયર સિવિલ જજના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે કોર્ટના એડિશનલ સિવિલ જજ, શાળાના આચાર્ય, વકીલો સહિત શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો વિદ્યાર્થીઓએ કોર્ટ વિશે પ્રશ્નો પૂછતા ઉપસ્થિત જજે વિદ્યાર્થીઓના પ્રશ્નોના જવાબ આપી
કોટ વિશે માહિતગાર કરી માર્ગદર્શન આપ્યું હતું. તો સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સેક્રેટરી તથા શાળાના શિક્ષિકા દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ, ક્રાંતિ. ધોધમેર ખાતે આવેલી હઝરત ખ્વાજા ગરીબ નવાઝના ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉર્ષમાં વિશાળ સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડી હતી. વિશ્વ પ્રસિદ્ધ દરગાહ હઝરત ખ્વાજા ગરીબ નવાઝના ઉર્ષની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. રાજસ્થાનના અજમેર ખાતે આવેલી ખ્વાજા ગરીબ નવાઝ દરગાહમાં ભારે ભીડ જોવા મળી હતી. આ દરગાહમાં દરેક સમાજના લોકોએ હાજરી આપતા હોય છે. આ દરબારમાં જે માંગે છે તે મળે છે. લોકો દ્વારા જુલુસ કાઢી દરગાહ પર જઈ ફૂલ ચાદરો પેશ કરવામાં આવે છે. ઉર્ષના નિમિત્તે જન્નતી દરવાજો પણ ખોલવામાં આવે છે. ખ્વાજા ગરીબ નવાઝ દરગાહમાં આવેલી ડેગની ખાસિયત એ છે કે જેમાં શાકાહારી ભોજન બનાવવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકોની ખૂબ ભારે ભીડ જોવા મળી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ ઉર્ષમાં ભાગ લીધો હતો. કોઈ ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. સહેજબ ખત્રી, એનએસ ગુજરાત ન્યૂઝ, બોડેલી. સાબરકાંઠા જિલ્લા સહિત પ્રાંતિજમાં ગરમીનો પારો ઊંચો જતા બજારો સહિત ભીડભાડવાળા વિસ્તારોમાં લોકોનો ઘસારો ઓછો જોવા મળી રહ્યો છે. રાજ્યભરમાં ગરમીનો પારો દિવસે દિવસે તેજ થતા સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ સહિત લોકો ગરમીને લઈને તોબા તોબા પોકારી ઉઠ્યા છે. તો ગરમીથી બચવા માટે સૌ કોઈ વિવિધ પેંતરા અજમાવી રહ્યા છે. તો સૂર્યદેવ તેમનો પ્રકોપ બતાવ, મહિલાઓ બાળકો વૃદ્ધો સહિત પશુ પક્ષીઓ પણ ગરમીથી તોબા પોકારી ઉઠ્યા છે. તો દિવસ દરમિયાન ભીડભાડ વાળા વિસ્તારોમાં ઘસારો જોવા મળ્યો હતો. જીલ રાવલ, એનએસ ગુજરાત ન્યૂઝ, ક્રાંતિજ. તો આ સાથે જ અત્યારના બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો એનએસ ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.